મિત્રો નમસ્કાર, હું છું ડૉક્ટર દીપન પટેલ, ફાઉન્ડર એન્ડ CEO aalayamrehabcare. મિત્રો આજે આપણે વાત કરવાના છીએ પાણી એક ખૂબ મહત્વની વસ્તુ કે જે આપણા શરીરનું પેટ્રોલ માનવામાં આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આજની આ બિઝી લાઈફમાં લોકો પાણી પીવાનું ભૂલી જાય છે અને એના જ કારણે મોટા ભાગના રોગો થતા હોય છે. આજે હું થોડી પાણી વિશેની બાબતો શેર કરીશ કે જેનાથી તમને પણ આઈડિયા આવશે કે પાણી શરીરમાં કેમ મહત્વનું છે. અને હવે તો એપલ વોચ, સેમસંગ વોચ એમાં પણ પાણીના કાઉન્ટર આવી ગયા છે કે દિવસમાં તમે કેટલું પાણી પીવો છો એ તમે કાઉન્ટ કરી શકો. કારણ કે રિસર્ચમાં એ સાબિત થયું છે કે શરીરની અંદર પાણી ખૂબ જ મહત્વનું છે. મિત્રો, પાણી એ આપણા શરીરમાં કામ કરવાની જે શક્તિ હોય છે એનો મુખ્ય ભાગ માનવામાં આવે છે. ક્યાંક ને ક્યાંક ઘણી બધી વખત આપણને થાક લાગતો હોય છે, નબળાઈ લાગતી હોય છે, આપણું કોન્સન્ટ્રેશન ઓછું થતું હોય છે. એનું મુખ્ય કારણ હોય છે કે આપણા કોષોની અંદર પાણીનું પ્રમાણ ઓછું થઈ ગયું હોય છે અને કોષોમાંથી જ આપણને શક્તિ મળે છે અને કોષોનું મુખ્ય બંધારણ પાણી હોય છે. અને જો પાણી શરીરમાંથી વધારે પ્રમાણમાં ઓછું થાય છે તો એની સીધી અસર આપણા DNA ઉપર થતી હોય છે અને ક્યાંક ને ક્યાંક એના જ કારણે આપણને અલગ અલગ રોગ થવાની સંભાવનાઓ વધી જતી હોય છે. એટલે જ પાણીને ખૂબ જ મહત્વનું માનવામાં આવે છે. મિત્રો, પાણી એ તમારી રોગ પ્રતિકારક શક્તિને વધારે છે, તમને પાચન કરવામાં મદદ કરે છે. કેન્સર થવાની શક્યતાઓ પણ જો યોગ્ય પ્રમાણમાં પાણી પીવામાં આવે તો ઘટી જતી હોય છે. પરંતુ ક્યાંક ને ક્યાંક આપણને પાણી વિશેનું મહત્વ સમજાવવામાં જ આવ્યું નથી ક્યારેય. મિત્રો, જ્યારે પણ આપણે ખોરાક ખાઈએ છીએ ત્યારે એનું પાચન કરવા માટે પાણી એ ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે. કારણ કે પાણીના કારણે જ આપણી પાચન ક્રિયા ઇઝી થતી હોય છે અને એમાંથી જે આપણે ખોરાક ખાતા હોઈએ છીએ એમાંથી વિટામિન્સ અને માઇનરલ્સ છૂટા પડતા હોય છે. હવે આ વિટામિન્સ અને માઇનરલને શરીરના બધા જ કોષો સુધી લઈ જવાની જવાબદારી પાણીની હોય છે. એટલે જ એવું કહેવામાં આવે છે કે આપણા શરીરનો 80 થી 85% ભાગ પાણી છે. હવે સાથે સાથે આપણે જે ઓક્સિજન લઈએ છીએ એ ઓક્સિજનને ફેફસાના કોષો સુધી પહોંચાડવાની જવાબદારી પણ પાણીની હોય છે. અને જે કોષોની અંદર ટોક્સિન્સ એટલે કે વધારાનો કચરો પેદા થતો હોય છે એ કચરાને કિડની વાટે બહાર કાઢવાની જવાબદારી પણ પાણીની હોય છે. સાદી ભાષામાં માનવામાં આવે તો આખા શરીરનું જે ટ્રાન્સપોર્ટેશન મિકેનિઝમ કહેવાય એ મિકેનિઝમ પાણી દ્વારા હેન્ડલ થતું હોય છે. પરંતુ લોકોમાં આ અવેરનેસ અથવા તો જાગૃતિનો અભાવ છે અને ક્યાંક ને ક્યાંક પૂરતું પાણી ન પીવાના કારણે ઘણા બધા રોગો થતા હોય છે. મિત્રો, આપણા શરીરમાં ઘણા બધા સાંધા છે. હવે એ સાંધામાં લ્યુબ્રિકેશનની જરૂર છે. આ લ્યુબ્રિકેશનમાં ખૂબ જ મહત્વનો ભાગ પાણી ભજવે છે. એટલે જ એવું કહેવામાં આવે છે જો તમને સાંધાનો વાર છે એટલે કે આર્થરાઇટિસ, રૂમેટોઇડ આર્થરાઇટિસ, એન્કલોઝન સ્પોન્ડાઇલાઇટિસ, ગાઉટ, આ બધા જ રોગોમાં પાણી પીવામાં આવે તો તમારા સાંધામાં ફ્લેક્સિબિલિટી વધી જતી હોય છે. કારણ કે એમાં લ્યુબ્રિકેશન વધી જતું હોય છે. આ સાથે સાથે જે લોકોને કોન્સ્ટિપેશન અથવા તો કબજિયાતની પ્રોબ્લેમ રહેતી હોય એમાં પણ પાણી ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે. યોગ્ય પ્રમાણમાં પાણી પીવાથી તમને હાર્ટ એટેક અથવા તો લકવા થવાની સંભાવનાઓ ઘટી જતી હોય છે. મિત્રો, યોગ્ય પ્રમાણમાં પાણી પીવાથી જે હૃદયની નળીઓ હોય છે એમાં કોલેસ્ટેરોલ જમા થવાની શક્યતાઓ ઘટી જતી હોય છે. આ સાથે સાથે આપણું બોડી જ્યારે ઓવરહીટ થાય છે એને કૂલડાઉન કરવા માટે પણ આપણે પાણી પીવામાં આવે છે. હવે સાદી ભાષામાં સમજાવું તો આપણે ગાડી જ્યારે વધારે ચલાવીએ છીએ અને રેડિએટર જ્યારે ગરમ થઈ જતું હોય છે ત્યારે આપણે એને ઠંડુ પડવા દઈએ છીએ. એવી જ રીતે આપણા શરીરનું જે ટેમ્પરેચર મિકેનિઝમ છે એ પણ પાણી દ્વારા જ મેન્ટેન થતું હોય છે. મિત્રો, મગજ શરીરનો સૌથી મહત્વનો હિસ્સો, એમાં 85% ભાગ પાણી છે. સાથે સાથે આપણું જે ન્યુરલ નેટવર્ક છે, જે આપણા શરીરની અંદર જે બધા જ હોર્મોન રિલીઝ થતા હોય છે જેમ કે ડોપામિન, સેરોટોનિન, એની અંદર પણ પાણી ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે. મિત્રો, શરીરનું એક સાયકલ છે જેને સ્લીપ વેક સાયકલ કહેવામાં આવે છે. એટલે આપણે ચોક્કસ ટાઈમે ઊંઘીએ છીએ અને ચોક્કસ ટાઈમે ઉઠીએ છીએ. આ જે સાયકલ છે આ સાયકલને જાળવવામાં પણ પાણી ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે. અને હું માનું છું ત્યાં સુધી કોઈ પણ માણસે ઊંઘતા પહેલા પાણી પીવું ખૂબ જ જરૂરી છે અને સવારે ઉઠો ત્યારે નયના કોઠે પણ પાણી પીવું ખૂબ જ મહત્વનું માનવામાં આવે છે. મિત્રો, આ સાથે સાથે સ્કિન એટલે કે આપણી ચામડી, આપણે ચામડીની અંદર જે તેજ હોય છે
એમાં પણ પાણી ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે અને ઉંમર સાથે ઉંમર ના દેખાય એટલે કે એન્ટી એજિંગ પ્રોસેસ માટે પણ પાણી ખૂબ જ મહત્વનો ભાગ ભજવતું હોય છે. ઘણા બધા સ્ત્રીઓને પીરિયડ્સની અંદર પેઇન થતું હોય છે. એ પીરિયડ્સની અંદર જ્યારે દુખાવો થતો હોય છે એની અંદર પણ જો તમે યોગ્ય પ્રમાણમાં પાણી પીવો છો તો એ દુખાવો ઘણો બધો ઓછો થઈ જતો હોય છે. મિત્રો, આપણા આખા શરીરનો કંટ્રોલ એ હોર્મોનથી થાય છે અને જ્યારે શરીરમાં ડિહાઇડ્રેશન થાય અથવા તો પાણી ઓછું થાય એટલે હોર્મોન ઓછા થઈ જતા હોય છે અને શરીરમાં વિવિધ પ્રકારની તકલીફો જેમ કે ડાયાબિટીસ, થાઇરોઇડ, અલગ અલગ તકલીફો ચાલી થતી હોય છે. સો આવી તકલીફો ના થાય એના માટે યોગ્ય પ્રમાણમાં પાણી પીવું ખૂબ જ જરૂરી હોય છે. મિત્રો, જમતા પહેલાં 20 થી 30 મિનિટ પહેલાં જો 2 થી 3 ગ્લાસ પાણી પીવામાં આવે તો એનાથી તમને વજન ઉતારવામાં પણ ખૂબ જ મદદ થતી હોય છે. અને સાથે સાથે એક વાત દરેક મિત્રોએ યાદ રાખવાનું છે, જમીને તરત વધારે પડતું એટલે કે 1 ગ્લાસ કે 2 ગ્લાસ પાણી ના પીવું જોઈએ, કારણ કે એનાથી તમારી પાચન ક્રિયા મંદ પડતી હોય છે. જમ્યા પછી 1-2 ઘૂંટડા જ પાણી પીવું જોઈએ અને કલાક પછી તમે 2 થી 3 ગ્લાસ પાણી પી શકો છો, જેનાથી તમારું ડાયજેશન એટલે કે પાચન ક્રિયા વધારે સારી બનતી હોય છે. હવે આ બધું સમજ્યા પછી ખૂબ જ મહત્વનું છે કે દરેક વ્યક્તિએ કેટલું પાણી પીવું જોઈએ. સ્ત્રીઓએ 2 થી 2.5 લીટર પાણી રોજે પીવું જોઈએ અને પુરુષોએ 2.5 થી 3 લીટર પાણી રોજે પીવું જોઈએ. સાદી ભાષામાં સમજાવું તો આપણા જે ગ્લાસ હોય છે 10 થી 15 ગ્લાસ પાણી આપે રોજ પીવું જોઈએ, જે તમારા શરીરને હેલ્ધી અને તંદુરસ્ત રાખતું હોય છે. આશા રાખું છું પાણી ઉપરનો આ વિડીયો તમને પસંદ આવ્યો હશે અને નાનામાં નાના બાળકથી લઈને મોટી ઉંમરના લોકો સુધી પાણીનું આ ફાયદો સમજવો ખૂબ જ જરૂરી છે, કારણ કે પાણીમાં કોઈ ટેસ્ટ હોતો નથી અને નાના બાળકો જે અત્યારે સોડા પીતા હોય છે જેમાં કેલરી હોય છે એની જગ્યાએ એ લોકો વધારેમાં વધારે પાણી પીવે એવો આપણે પ્રયત્ન કરવો જોઈએ. જો તમને અમારો આ વિડીયો પસંદ આવે છે તો ચોક્કસથી એને અત્યારે જ લાઈક અને શેર કરો અને સાથે સાથે મેડિકલમાં જે સાંધા અને સ્નાયુના દુખાવા થતા હોય છે એની આવી જાણકારી માટે તમે અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.